व्यक्तिगत त्रुटि, व्यक्तिगत त्रुटि साधन की त्रुटि, साधन में जो खामी हे तो खामी युक्त साधन ने कारण अपने जो अवलोकन मिले अवलोकन में शु हो सके त्रुटि हो सके बराबर। पछी आपणे एमां उदाहरण द्वारा समझेला। सेकंड हतुं प्रयोग पद्धति में, प्रयोग पद्धति में जो व्यवस्थित रीते अवलोकन करवामां आवे तो कोई वांधो नथी आवतो, पण तमे खोटी मेथड थी काम करशो तो एमनी अंदर पण त्रुटि आवे छे। आपणे थर्मोमीटर नी वात करेली। त्यार पछी व्यक्तिगत त्रुटि, व्यक्तिगत त्रुटि छे व्यक्ति व्यक्ति उपर डिपेन्ड करशे बराबर। व्यक्तिगत त्रुटि छे तो ए व्यक्ति व्यक्ति उपर आधार राखे छे। अने लास्ट में आपणे जे वात करी हती ए वात हती अव्यवस्थित त्रुटि नी। अव्यवस्थित त्रुटि छे एमां खास करीने जवाबदार कोण छे तो के बाह्य परिबळ जवाबदार छे, तापमान दबाण भेज। अने त्रुटि छे अव्यवस्थित तो ए धने होय शके अने ऋण पण होय शके बराबर छे। चलो हवे एना थी थोड़ी नानकडी बीजी एक वात करी दऊं। लघुत्तम माप शक्ति अथवा तो लघुत्तम माप अने लघुत्तम त्रुटि कही शके आपणे। लघुत्तम माप अने लघुत्तम त्रुटि, चलो लघुत्तम माप कोने कहेवाय? तो पहली बात ए के तमारी पासे जे मापन माटे कोई साधन छे तो ए साधन नी मदद थी तमे जे नाना माना नु माप करो छो ने, नाना माना नु माप लो छो ने, ई माप एने शुं कहेवाय? ते साधन नु लघुत्तम माप कहेवाय बराबर। मापन માટેનું જે સાધન હોય એ સાધનની મદદથી મપાતું નાનામાં નાનું માપ, માપન માટેના સાધન વડે મપાતું નાનામાં નાનું માપ એને કહેવાય લઘુત્તમ માપ અથવા લિસ્ટ કાઉન્ટ બોલાય। રેડી? હવે જો નાનામાં નાનું માપ કઈ રીતે, દાખલા તરીકે હું તમને એમ કહું કે ભાઈ તમારી પાસે સ્કેલ છે, તો આ સ્કેલ એની અંદર અહીંયા ઝીરો છે, પછી મેં તમને બતાવ્યું 1 2 3 4 5 6 7 8 9 અને 10 એટલે 1 આવી ગયો। હવે આ સ્કેલ છે, ધારો કે તમારી પાસે સ્કેલ 15 સેન્ટીમીટર સુધીની સ્કેલ છે, તો આ સ્કેલ વડે તમે ઓછામાં ઓછું કેટલું માપન કરી શકો? 15 સેન્ટીમીટર, એ તો વધુમાં વધુ કહેવાય 0.1 એક વિભાગ નું માપ કેટલું હોય? આ આજે 0.1 બરાબર, આટલો જે ભાગ દેખાય છે એ ભાગનું માપ કેટલું હોય? 0.1 હોય। તો આ સ્કેલની મદદથી તમે ઓછામાં ઓછું કેટલું માપી શકતા? 0.1 સેન્ટીમીટર બરાબર, ઓછામાં ઓછું કેટલું માપી શકતા? 0.1 સેન્ટીમીટર। એનો મતલબ એવો થયો કે જો તમે સ્કેલથી અવલોકન લો છો તો એમની અંદર કાં તો 0.1 સેન્ટીમીટરની ત્રુટિ પ્લસમાં હોઈ શકે, કાં 0.1 સેન્ટીમીટરની ત્રુટિ કેમાં હોઈ શકે? માઇનસ। ક્લિયર? અરે ધારો કે કોઈ વ્યક્તિને આપણે પેન્સિલ છે તો પેન્સિલની લંબાઈ માપવા માટેની વાત કરી, ધારો કે ભાઈ પેન્સિલ એને માપી લંબાઈ આ રીતે, હવે એ પેન્સિલની જે લંબાઈ છે ધારો કે બની શકે એવું કે અહીંયા વચગાળાનો ભાગ આવે છે અથવા એક આવે છે, કોઈને માપતો હોય ત્યારે અહીંયા સુધી આવતું હોય, તો મારો કહેવાનો અર્થ એ છે કે કોઈનું માપન ધારો કે 0.9 સેન્ટીમીટર આવે તો કોઈનું 1 સેન્ટીમીટર પણ આવી શકે। પણ એવું ના થાય કે એક વ્યક્તિને 0.5 આવે અને બીજા વ્યક્તિને 1 સેન્ટીમીટર આવે, આટલો મોટો ડિફરન્સ આવે નહીં। એટલે ત્રુટિ ઉત્પન્ન થઈ શકે, તો ત્રુટિ કેટલી ઉત્પન્ન થઈ શકે? તો કે 0.1 સેન્ટીમીટર કાં તો પ્લસમાં ઉત્પન્ન થાય અને કાં 0.1 સેન્ટીમીટર કેમાં ઉત્પન્ન થાય? માઇનસ। ખ્યાલ આવશે? એટલે સાધનની મદદથી આપણે જે લઘુત્તમ માપ કરી શકીએ છીએ ને, એ લઘુત્તમ માપ એ આપણા માટે શું કહેવાય? એની ત્રુટિ કહેવાય।
ચાલો આગળ આપણે વાત કરી ગયા હતા વર્નિયર કેલિપર્સ, કોઈને યાદ છે વર્નિયર કેલિપર્સ ની મદદથી કેટલું માપી શકાય? દસ ની કેટલી ઘાત હતી, યાદ છે? દસ ની દસ કેટલી? માઇનસ ચાર. દસ ની માઇનસ ચાર. દસ ની માઇનસ ચાર. ચાર મીટર, બરાબર. પછી સ્ક્રુ ગેજ હતું તેના મદદથી કેટલું હતું? દસ ની માઇનસ પાંચ મીટર. માઇનસ પાંચ મીટર. હવે જો આ દસ ની માઇનસ ચાર છે મીટરમાં, એને હું સેન્ટીમીટરમાં કરી નાખું તો દસ ની માઇનસ બે કાચ સેન્ટીમીટર લખાય. મીટર ના સેન્ટીમીટર કેટલા? સેન્ટીમીટર સો. તો હું દસ ની માઇનસ ચાર કાચ છે અને સો વડે ગુણી નાખું તો કેટલા વધે? દસ ની માઇનસ બે વધે. આયા ને? તો દસ ની માઇનસ બે ઘાત સેન્ટીમીટર મતલબ કે 0.01 સેન્ટીમીટર, બરાબર. 0.01 સેન્ટીમીટર થાય. પછી સ્ક્રુ ગેજ છે, તો સ્ક્રુ ગેજ ની અંદર કેટલી ઘાત વધશે મીટર માંથી સેન્ટીમીટર? દસ ની માઇનસ ત્રણ બચે તો ઇઝ ઇક્વલ ટુ 0.001 સેન્ટીમીટર કહેવાય. તો યાદ રાખજો વર્નિયર કેલિપર્સ છે એની લઘુત્તમ માપ શક્તિ કેટલી? 0.01 સેન્ટીમીટર. અને સ્ક્રુ ગેજ છે તો સ્ક્રુ ગેજ એની લઘુત્તમ માપ શક્તિ કેટલી? 0.001 સેન્ટીમીટર. તો આ બધાની મદદથી ઓછામાં ઓછું આપણે આટલું માપી શકીએ, બરાબર. ઓછામાં ઓછું આપણે આટલું માપન કરી શકીએ. તો આમાં જે ત્રુટિ આવશે એ યા તો 0.01 સેન્ટીમીટર જેટલી વધારે હશે અને યા તો 0.001 સેન્ટીમીટર જેટલી ઓછી હોઈ શકે, પણ એનાથી વધારે મોટો ડિફરન્સ આવે નહીં. સમજાય છે આખી ઘટના? હા કે ના? તો યાદ રાખવાનું તમારે સ્કેલ છે, સ્કેલ એની લઘુત્તમ માપ શક્તિ કેટલી? 0.1 સેન્ટીમીટર. પછી વર્નિયર કેલિપર્સ ની કેટલી? 0.01 સેન્ટીમીટર. અને સ્ક્રુ ગેજ 0.001 સેન્ટીમીટર. ઓકે, આવડશે આટલું. હવે જો માનો કે લઘુત્તમ માપ શક્તિ હતો તો લઘુત્તમ ત્રુટિ છે ને એનું નિવારણ કરવું હોય તો શું થાય? તો વારંવાર તમારે અવલોકન લેવા પડે. એક કરતા વધારે તમે અવલોકન લેશો ને એટલે એની પછી આપણે એવરેજ કાઢીશું. જ્યારે એની સરેરાશ કાઢીએ ત્યારે આપણે જે ત્રુટિ ઉત્પન્ન થતી હોય ને એ ત્રુટિનું આપણે નિવારણ કરી શકીએ. હમણાં આના પછીની થિયરીમાં આપણે ભણીએ. બીજું લઘુત્તમ ત્રુટિ છે ને, લઘુત્તમ ત્રુટિ, તો લઘુત્તમ ત્રુટિ જે છે ને એ ધને હોય શકે ને ઋણે હોય શકે, એટલે એનો સમાવેશ છે ને એ વ્યવસ્થિત અને અવ્યવસ્થિત એમ બંનેમાં થશે, બરાબર. વ્યવસ્થિત અને અવ્યવસ્થિત એમ બંનેની અંદર એનો સમાવેશ થાય છે. આ યાદ રાખવા, વ્યવસ્થિતમાં પણ આવે અને અવ્યવસ્થિત, એટલે કે માત્ર ધને હોઈ શકે, માત્ર ઋણે હોઈ શકે, અથવા બંને હોય શકે, બરાબર. માત્ર ધન, માત્ર ઋણ, અથવા માત્ર ધન કે ઋણ બંને એક સાથે પણ હોઈ શકે છે. ક્લિયર? ચાલો હવે ફરી પાછું એક ટોપિક આપણે ભણીએ કે જે આપણને દાખલા માટે ખૂબ ઉપયોગી છે. ટોપિક છે આપણી પાસે અહીંયા નિરપેક્ષ ત્રુટિ સાપેક્ષ ત્રુટિ અને પ્રતિશત ત્રુટિ.
निरपेक्ष त्रुटि सापेक्ष त्रुटि अने प्रतिशत त्रुटि समझाओ चलो बधाने आपणे अहींया अवलोकन करवानुं छे निरपेक्ष कोने कहेवाय सापेक्ष कोने कहेवाय अने प्रतिशत त्रुटि आपणे कोने कहेशुं ए बधानी आपणे वात करवी छे रेडी चलो पहेली वात आपणे करीशुं निरपेक्ष त्रुटि હવે પેલા તમે જો તમે કોઈ પણ માપન લેશો બરાબર એ માપન ની અંદર શું હોય શકે ત્રુટિ હોય શકે કે ના હોય શકે હોય શકે હોય શકે કે દરેક માપન લે કોઈ પણ માપન કરશો તો દરેક માપન માં શું હોય ત્રુટિ હોય બરાબર દરેકે દરેક માપન માં શું હશે ત્રુટિ હશે હવે આજે ત્રુટી છે એમાં પહેલા તો નિરપેક્ષ ત્રુટી આપણે કોને કહેશું એ તો નિરપેક્ષ ત્રુટી માટે તમારે એક શબ્દને સમજવો પડશે સાચું મૂલ્ય કયું મૂલ્ય સાચું મૂલ્ય સાચું મૂલ્ય આપણને કઈ રીતે મળશે તો તમારી પાસે વ્યક્તિગત મૂલ્ય હોય વ્યક્તિગત મૂલ્ય વ્યક્તિગત મૂલ્ય એટલે શું વ્યક્તિ વ્યક્તિ દ્વારા લેવાયેલા મૂલ્ય માનો કે તમે 30 34 જણા કે જે કઈ જોઈન્ટ થયા છો એ બધાને જ આપણે અવલોકન કરવા માટે કહીએ તો શું દરેકે દરેક નું અવલોકન એક સરખું હશે ના નહીં ના ના દરેક વ્યક્તિ દ્વારા મપાયેલું જે મૂલ્ય છે ને એ શું હોય વ્યક્તિગત મૂલ્ય કહેવાય તો વ્યક્તિગત મૂલ્ય ની સરેરાશ લઈએ આપણે તો ની સરેરાશ લેવાથી સાચું મૂલ્ય મેળવી શકાય બરાબર વ્યક્તિગત મૂલ્યની જે સરેરાશ આવે એ સરેરાશ એને કયું મૂલ્ય કહેવાય વ્યક્તિગત મૂલ્યની જે સરેરાશ આવે એ સરેરાશ ને કયું મૂલ્ય કહેવાય સાચું મૂલ્ય યાદ રહેશે હા કે ના વ્યક્તિગત મૂલ્ય એની શું લેવાની સરેરાશ લેવાની સરેરાશ લેવાની એટલે કયું મૂલ્ય મળે સાચું મૂલ્ય મળશે હવે ધારણા કરીએ આપણે ધારી લો કે આપણી પાસે વ્યક્તિગત મૂલ્ય A1 A2 A3 અપ ટુ AN સુધીના મૂલ્ય છે બરાબર આપણે બધા વ્યક્તિને અલગ અલગ માપન કરવા માટેની વાત કરી બધાએ અલગ અલગ માપન કર્યું અલગ અલગ માપન કર્યું તેના મૂલ્ય મળ્યા કેટલા A1 A2 A3 અપ ટુ ક્યાં સુધી મળ્યું AN સુધી મળ્યા હવે આ બધાની હું સરેરાશ કાઢીશ એટલે મને કયું મૂલ્ય મળશે સરેરાશ કાઢતા તો આવડે ને સરેરાશ કાઢી મતલબ શું કરવો સરેરાશ કાઢવી મતલબ શું કરવું બોલો એન સંખ્યાનો સરવાળો બધા મૂલ્યોને સરવાળાને જેટલી સંખ્યા હોય એટલે છેદ હા દરેકે દરેક જેટલા અવલોકન હોય બધાનો શું કરવાનો સરવાળો એના ભાગ્યા અવલોકનની સંખ્યા બરાબર જેટલા મૂલ્ય હોય એ દરેકે દરેકનો તમારે શું કરવાનો સરવાળો કરવાનો ભાગ્યા શું કરવાનો અવલોકનની સંખ્યા કરવાનું ચાલો આ મને કયું મૂલ્ય મળી ગયું અત્યારે નિરપેક્ષ ત્રુટિ મેળવવાની પહેલી તો હું અહીંયા તમને વાત કરું ભાઈ નિરપેક્ષ ત્રુટિ કોને કહેશે તો નિરપેક્ષ ત્રુટિ એટલે એમ કહી શકાય કે સાચા મૂલ્યમાંથી તમારે વ્યક્તિગત મૂલ્ય
सॉरी व्यक्तिगत मूल्य जेटला भी हशे तमारी पास एमांथी तमारे साचा मूल्य ने बात करवानुं छे कोनामांथी व्यक्तिगत मूल्य मांथी कोने बात करवानुं साचुं मूल्य एने बात करशो साचा मूल्य निरपेक्ष त्रुटि तो आम लखी शकीए जो व्यक्तिगत मूल्य मांथी साचा मूल्य ने बाद करता कई त्रुटि मळे निरपेक्ष त्रुटि मेळवी शकाय छे रेडी व्यक्तिगत मांथी कयो बाद करी देवानुं छे आपणे साचुं मूल्य ने बाद करी देवानुं छे साचा मूल्य ने बाद करशो एटले कई त्रुटि मळशे निरपेक्ष त्रुटि व्यक्तिगत मूल्य केटलुं साचुं मूल्य बात करू ए मीन पछी डेल्टा ए टू इज इक्वल टू ए टू माइनस ए मीन डेल्टा ए थ्री इज इक्वल टू ए थ्री माइनस ए मीन कसे आऊ क्या सुधी डेल्टा एन इज इक्वल टू ए एन माइनस ए मीन रेडी आ बदा नी अंदर मळी आपणे पहेला तो मने एक होतो डेल्टा शुं बता આમ ત્રિકોણ જોયેલો છે કે ત્રિકોણ ડેલ્ટા શું દર્શાવે ત્રુટિ નો ત્રુટિ નહીં સાદી ભાષામાં તમને એમ કહો કે આ ડેલ્ટા ધારો કે તમે આમ લખ્યું ડેલ્ટા ટી આ ટી એટલે ધારો કે થઈ ગયો સમય પણ એની આગળ ડેલ્ટા છે ડેલ્ટા શું બતાવે સરેરાશ ના ડાર્ક ડેલ્ટા કરી દીધો મેં ડેલ્ટા આપશે આપણને ફેરફાર શું આપશે કારણ કે ફિઝિક્સમાં જશો ને તો ડેલ્ટા આ ડેલ્ટા પણ બોલે પછી આમ ઠળિયાનો ઠ કરીને આપણે આને પણ ડેલ્ટા આવશે એ ડેલ્ટા શું બતાવે જયારે જરૂર પડશે ત્યારે હું તમને કહીશ અત્યારે આપણને આ ડેલ્ટાની જરૂર પડી છે તો આપણે એ લઈએ બરાબર તો ડેલ્ટા એ વન મતલબ એ વન માં કેટલો ફેરફાર છે મતલબ સાદી ભાષામાં આપણે બોલીએ ત્રુટી કેટલી ત્રુટી છે એ આપણને બતાવશે ઓકે ચાલ બધાનો આપણને આ રીતનો ફેરફાર મળી ગયો છે હવે બધાની પાછી સરેરાશ કાઢીએ પણ એ પહેલા યાદ રાખજો નિરપેક્ષ ત્રુટી છે ને આ જો બધાની આપણને નિરપેક્ષ ત્રુટી મળી ડેલ્ટા એ વન ડેલ્ટા એ ટુ ડેલ્ટા એ થ્રી બધાની શું મળી નિરપેક્ષ ત્રુટી તો નિરપેક્ષ ત્રુટીનો આન્સર છે ને તમારો ધને હોઈ શકે અને ઋણે હોઈ શકે શું હોઈ શકે ધને હોઈ શકે અને ઋણ પણ હોઈ શકે પરંતુ સરેરાશ નિરપેક્ષ ત્રુટી એ ક્યારેય તમારી ઋણ નહીં હોય મારે આ બધાની પાછી સરેરાશ લેવી છે તો તમે એવું યાદ રાખો કે ભાઈ નિરપેક્ષ ત્રુટી ધન કે ઋણ હોઈ શકે છે પરંતુ સરેરાશ નિરપેક્ષ ત્રુટિ માત્ર ધન જ હોય ઋણ ક્યારે હોય નહીં હવે સમજો કે અહીંયા તમે ઉપર છે ને આ બધી બાદબાકી કરી તો બાદબાકી કરતા ઘણી વખત તમારો આન્સર છે ધન ઋણે આવશે તો શું કરશો ઋણ વેલ્યુ હોય અને મારે ધનમાં ફેરવવું હોય તો શું કરવાનું મોડ લેવાનું શું લેવાનું તો જો સરેરાશ નિરપેક્ષ ત્રુટી છે ને આ સરેરાશ નિરપેક્ષ એને દર્શાવે આ રીતે ડેલ્ટા એ મીન અથવા તો ડેલ્ટા એ બાર બધાની સરેરાશ કાઢીએ તો બધાની આગળ માનાંક મૂકવાનું ડેલ્ટા એ વન જો માનાંક એવું મોડ ડેલ્ટા
a1 plus mod delta a2 plus mod delta a3 up to kya sudhi mod delta an छेद में अवलोकन कितना छे n तो हवे आपने मेन आंसर मळी गयो सरेराश निरपेक्ष त्रुटि आटलू खबर पड़ी परिवार जो सर तुम्हारे पास है अलग अलग व्यक्तिगत मूल्य हे व्यक्तिगत मूल्य लीधा आपणे a1 a2 a3 अप टू क्या सुधी लीधु an सुधी लीधु પછી વ્યક્તિગત મૂલ્ય છે એની સરેરાશ કાઢીએ તો શું મળે નિરપેક્ષ ત્રુટિ ના બેન વ્યક્તિગત મૂલ્ય સાચું મૂલ્ય સાચું મૂલ્ય સાચું મૂલ્ય કયું મૂલ્ય મળશે સાચું મૂલ્ય સાચું મૂલ્ય બરાબર વ્યક્તિગત વ્યક્તિગત મૂલ્ય જે છે એની સરેરાશ લઈએ તો આપણને કયું મૂલ્ય સાચું મૂલ્ય મળે તો સાચું મૂલ્ય મેળવવા માટે આપણે શું કામ કર્યું છે બધાની સરેરાશ કાઢી a1 a2 a3 અપ ટુ an સુધીનો સરવાળો કર્યો એના બાકી કુલ અવલોકનની સંખ્યા લઈ લીધી એટલે આ મને કયું મૂલ્ય મળી ગયું સાચું મૂલ્ય રેડી હવે શું કરવાનું તમારે તો કે તમારી પાસે જે વ્યક્તિગત મૂલ્ય છે ને આ એ વ્યક્તિગત મૂલ્યમાંથી કોને બાદ કરવાનું છે સાચા મૂલ્ય સાચા મૂલ્યને સાચા મૂલ્યને બાદ કરશો એટલે કઈ ત્રુટિ મળશે નિરપેક્ષ ત્રુટિ નિરપેક્ષ ત્રુટિ ચાલો તો ડેલ્ટા a1 બરાબર a1 માઈનસ a મીન એ રીતે બધાનો બાદ કરવો પડે બરાબર ને અપ ટુ ક્યાં સુધી જવાનું an સુધી જવાનું નિરપેક્ષ ત્રુટિ પછી આપણે કીધું નિરપેક્ષ ત્રુટિ ધને હોઈ શકે અથવા તો ઋણે હોઈ શકે પણ સરેરાશ નિરપેક્ષ ત્રુટિ જે છે એ માત્ર ને માત્ર શું હોય ધન ધન એ ઋણ હોય ના હોય રેડી તો પછી આપણે બધાની પાછી સરેરાશ કાઢી દરેક ની સરેરાશ કાઢી એટલે આપણને શું મળ્યું સરેરાશ નિરપેક્ષ ત્રુટિ સરેરાશ નિરપેક્ષ ત્રુટિ થઈ ગઈ મારી પાસે અહીંયા ડેલ્ટા એ મીન ઇઝ ઇક્વલ અથવા એ બાર ઇઝ ઇક્વલ ટુ બધાને માનાંકમાં લખો એમાં લખું માનાંકમાં લખી અને બધાનો સરેરાશ કાઢ્યો એટલે આપણને મળી ગઈ સરેરાશ નિરપેક્ષ ત્રુટિ ઓકે ચાલો હવે એમની અંદર આપણે બીજી એક વાત કરી સાપેક્ષ ત્રુટિ સાપેક્ષ ત્રુટિ તમે કોને કહે છો તો તમારી પાસે અત્યારે આ છે કયું છે મૂલ્ય આ કઈ ત્રુટિ છે સરેરાશ નિરપેક્ષ ત્રુટિ પછી ઉપર આપણે લખ્યું હતું ખાલી એ મીન એટલે શું હતું ટ્રુ વેલ્યુ સરેરાશ સરેરાશ એ મીન શું હતું એ મીન સાચું મૂલ્ય હતું ને તો સરેરાશ નિરપેક્ષ ત્રુટિ અને સાચું મૂલ્ય આ બે નું શું કરીએ ગુણોત્તર લઈએ સરેરાશ નિરપેક્ષ ત્રુટિ અને સાચા મૂલ્યના ગુણોત્તરને શું કહેવાય સાપેક્ષ ત્રુટિ કહેવાય બરાબર તો હવે જો સાપેક્ષ ત્રુટિ છે ને તમારી એ સાપેક્ષ ત્રુટિને આપણે બે ધ્યાનમાં લઈએ તો એના માટે બે વસ્તુ આપણે ધ્યાનમાં લઈએ એ બે વસ્તુમાં એક કોણ છે તો કે એક નિરપેક્ષ ત્રુટિ છે અને બીજું કોણ છે સાચું મૂલ્ય હવે એને આપણે દર્શાવીએ ને તો એને આ રીતે દર્શાવી શકીએ જો
डेल्टा ए बार अथवा डेल्टा ए लखी दो खाली तो डेल्टा ए इज इक्वल टू डेल्टा ए बार एना छेद मां ए मीन डेल्टा ए अठवाडिया नो ठ केरो छे मैं अठवाडिया नो ठ आने शू वचाय डेल्टा पछी आने पण शू वचाय त्रिकोण ने डेल्टा बराबर बन्ने डेल्टा छे अब बन्ने नो फरक शू छे आ डेल्टा शू बतावे फेरफार અને આ ડેલ્ટા શું બતાવશે સૂક્ષ્મ ફેરફાર કયો ફેરફાર સૂક્ષ્મ ફેરફાર રેડી તો આ સૂત્ર યાદ રહેશે ડેલ્ટા એ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એ બાર અપોન એ મીન્સ બરાબર ઉપર તમે લીધું કયું સરેરાશ નિરપેક્ષ ત્રુટિ અને છેદમાં શું લીધું છે સાચું મૂલ્ય હવે જો હકીકતમાં છે આ લખવું હોય તો આમ લખી શકીએ આપણે ઉપર આપણું આ મળ્યું ને ડેલ્ટા એ મીન અથવા તો એ બાર અને સાચું મૂલ્ય શું હતું એ મીન તો એ મીન સાચું મૂલ્ય પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એ બાર લખાય મીટિંગ પૂરી થાય તો ફરી પાછું મીટિંગ ને ઝડપથી જોઈન્ટ કરી લેવાનું છે બરાબર આ કયું મૂલ્ય સાચું મૂલ્ય અને આ શું દર્શાવે છે સરેરાશ સાપેક્ષ ત્રુટિ હવે તમને છે ને જો કોઈ પણ અવલોકન આપ્યું છે ને એમાં આવું આપ્યું છે ધારો કે એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એ તો આ એ શું કહેવાય સાચું મૂલ્ય અને પાછળ આ ડેલ્ટા એ લખ્યું શું કહેવાય ત્રુટિ સાપેક્ષ નિરપેક્ષ ત્રુટિ એમાં ઉદ્ભવતી ત્રુટિ એમાં ખાલી ત્રુટિ લખાય ને ત્રુટિ ત્રુટિ બોલી શકે કે ના બોલી શકે હા સમજો કે આપણે બોલી શકે જો અહીંયા બાજુમાં જો આ એ મીન્સ શું હતું સાચું મૂલ્ય અને આ ડેલ્ટા એ બાર શું છે આપણે